ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. વિરાજ કેટરર્સ અને રાજપૂત ઝોન જુનાગઢમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે મેંદાપુરી અને ખાખરાનો ઓર્ડર છે. ચાલો મિત્રો, તો હવે આપણી મેંદાપુરી વણાઈને તૈયાર છે. મેંદાપુરી તરવા માટે રેડી થઈ ગઈ છે. હવે પૂરી તરાઈ રહી છે. ખાખરા વણાઈને તૈયાર છે. હવે આપણું પાર્સલ બનીને તૈયાર છે. ખાખરા અને મેંદાપુરી. તમને મારા શોર્ટ્સ ગમ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.